નમસ્કાર મિત્રો, મારું નામ પ્રજ્ઞાબેન ચૌહાણ. હું નોબલ વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ Hkg વિષય ગુજરાતી. તો બાળ મિત્રો, આજે આપણે કને રસનો કુ અને કને દીર્ઘ કુવાળો કક્કો લખીશું અને તેના શબ્દ લખીશું. તો બાળ મિત્રો, આપણે કુવાળો કક્કો બોલીને લખીએ. કને રસનો કુ, ખને રસનો કુ, ગને રસનો કુ, ઘને રસનો કુ, ચને રસનો છુ, છને રસનો છુ, જને રસનો છુ, જને રસનો છુ, તને રસનો છુ, થને રસનો છુ, દને રસનો છુ, ધને રસનો છુ, અણે રસનો અણો, તને રસનો તુ, થને રસનો થુ, દને રસનો ધુ, ધને રસનો ધુ, નને રસનો નુ, પને રસનો પુ, ફને રસનો પુ, બને રસનો પુ, ભને રસનો પુ, મને રસનો મુ, યને રસનો યુ, રને રસનો યુ, રને રસનો ઋ, લને રસનો લુ, વને રસનો ભુ, સને રસનો સુ, સને રસનો સુ, સને રસનો સુ, હને રસનો હુ, અળને રસનો અળુ, ક્ષને રસનો ક્ષુ, નને રસનો નુ, અને ઉતરણ. આ કયો કક્કો આપણે લખ્યો? કને રસનો કુ. તો આપણે એ રીતે બોલીએ ને, કને રસનો કુ, ખને રસનો કુ. હવે એ રીતે આપણે બોલવાનું નથી. ડાયરેક્ટ કુ, ખુ, ગુ, ઘુ, છુ, છુ, જુ, જુ, ટુ, થુ, ડુ, ધુ, અણુ, તુ, થુ, દુ, ધુ, નુ, પુ, ફુ, બુ, ભુ, મુ, યુ, ઋ, લુ, ભુ, સુ, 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 ઉ, અળુ, ક્ષુ અને નુ. અને ઉતરણનો ઉ. હવે આપણે તેના શબ્દ લખીશું. કુવાળો. દને રસનો દુ, નને રસનો ની, યને કાનો યા, દુનિયા. જને રસનો જુ, વને કાનો વા, ર, જુવાર. સને રસનો સુ, વને કાનો વા, સ, સુવાસ. કને રસનો કુ, મને
જને રસ્તો જુ, લને કાનો લા, ઈ જુલાઈ. કને રસ્તો કુ, મ, કને રસ્તો કુ, મ, કુમકુમ. વને રસ્તો ગુ, લ, વને રસ્તો ગુ, લ, બુલબુલ. રને રસ્તો ગુ, જ, રને કાનો રા, ત, ગુજરાત. મને રસ્તો હું, લને કાનો લા, ય, ત, મુલા, ય, મ, મ છે મુલાયમ. મને રસ્તો હું, સને કાનો સા, ક, ર, મુસાફર. ગને રસ્તો ગુ, રને રસ્તો ગુ, કને રસ્તો ગુ, અળ, ગુરુકુળ. ત, મને રસ્તો ગુ, કને કાનો કાર, તમુકાર. આ છે કને રસ્તો કુવળ કપો અને તેના શબ્દ. હવે આપણે લખીશું કને દીર્ઘ કુવળ. તો આપણે બોલીને લખીએ. કને દીર્ઘ કુ, ખને દીર્ઘ કુ, ગને દીર્ઘ ગુ, ઘને દીર્ઘ ગુ, ચને દીર્ઘ ચુ, છને દીર્ઘ છુ, જને દીર્ઘ જુ, જને દીર્ઘ જુ, ટને દીર્ઘ ટુ, ઠને દીર્ઘ ઠુ, ડને દીર્ઘ ડુ, ઢને દીર્ઘ ધ્રુ, હને દીર્ઘ મણુ, તને દીર્ઘ તુ, થને દીર્ઘ થુ, દને દીર્ઘ દુ, ધને દીર્ઘ દુ, નને દીર્ઘ નું, પને દીર્ઘ ઉ, ફને દીર્ઘ ઉ, બને દીર્ઘ ઉ, વને દીર્ઘ ઉ, મને દીર્ઘ મુ, યને દીર્ઘ યુ, રને દીર્ઘ ઉ, લને દીર્ઘ ઉ, વને દીર્ઘ ભુ, સને દીર્ઘ સુ, સને દીર્ઘ સુ, સને દીર્ઘ સુ, હને દીર્ઘ ઉ, અળને દીર્ઘ અળુ, ક્ષને દીર્ઘ ક્ષુ, ને નને દીર્ઘ નું, ને ઉનો ઉ. આ કયો પગલો લખ્યો આપણે? કને દીર્ઘ
અને દીર્ઘ પૂનમ પૂનમ કને દીર્ઘ કુકરી કુકરી જને દીર્ઘ જુર મજૂર સને દીર્ઘ સૂચના સને દીર્ઘ સૂચના દને દીર્ઘ ડૂબકી ડૂબકી મયને દીર્ઘ યુર મયુર પને દીર્ઘ પૂત અળને દીર્ઘ અળી પૂતળી તને દીર્ઘ ધુ નવવધુ ધને દીર્ઘ ધુ પ સ અળને દીર્ઘ અળી ધૂપસળી બને ગાનો ગા થ રૂમ બાથરૂમ દને દીર્ઘ દુ ધ બને ગાનો પા ક દૂધ પાક મ જ બને દીર્ઘ ગુ ત મજબૂત જને દીર્ઘ ચુ પ ચનિકાનો ચા પ ચૂપચાપ પને દીર્ઘ પુ જનિકાનો ચા પનિકાનો પા ઠ પૂજા પાઠ આપણે આ ગપ્પો અને શબ્દ પતી ગયા. હવે આપણે ચિત્ર જોઈએ અને આપણે બોલીશું. આ શેનું ચિત્ર છે? પૂરી. શેનું ચિત્ર છે? પૂરી. તો આ પૂરી છે ને, તો એમાંથી આપણને પૂજારી, પૂનમ, પૂરી અને પૂજા એ આપણે શબ્દ લખેલા હશે. એમાંથી આપણે પૂરી લખેલું શોધવાનું છે. તો જ્યાં પૂરી લખેલું હોય ત્યાં એની ઉપર રાઉન્ડ કરી દેવાનો અને એની નીચે શબ્દ લખવાનો. આ શેનું ચિત્ર છે? દૂધી. શેનું ચિત્ર છે? દૂધીનું ચિત્ર છે. તો દહીં, દૂધ, દસ અને દૂધી એ લખેલું છે. તો આમાંથી આપણે દૂધી શોધવાનું અને એની ઉપર ગોળ કરવાનું અને અહીંયા તેનો શબ્દ લખવાનો. એ જ રીતે આ શર્ટનું ચિત્ર છે. શેનું છે? શર્ટનું ચિત્ર છે. આ ખજૂર. શેનું ચિત્ર છે? ખજૂર. આ કબૂતર અને ફૂલદાન. આ શેનું ચિત્ર છે? જુવાર. શેનું ચિત્ર છે? જુવાર. તો એ શબ્દ અહીંયા તમારે લખવાનો છે. જાને રસ્તો જુ અને કાનો વા ર જુવાર. આ શેનું ચિત્ર છે? કુહાડી. શેનું ચિત્ર? કુહાડીનું છે. તો આપણે અહીંયા શું લખવાનું? કને રસ્તો કુ અને કાનો હા રને દીર્ઘ ડી. એ જ રીતે આ ઘુવડ છે. જો 15 ચિત્ર આપેલા હશે અને આગળનો શબ્દ કે ગમે તે એક શબ્દ આપણે લખવાનો છે. પેલા ચિત્ર જોવાનું છે અને શબ્દ જે ન લખ્યો હોય એ લખવાનો છે. તો આમાં પહેલો અક્ષર નથી લખ્યો તો શું આવે? આ શેનું ચિત્ર છે? તો કે ઘુવડ. અહીંયા ઘરે રસ્વ ઘુ આવે. આ મુખવાસ છે. શેનું ચિત્ર? મુખવાસ. તો આમાં ખ અને કાનો વા અને સ એ ચિત્ર એ શબ્દ લખેલા. તો કયો શબ્દ પહેલો આવશે? મુ. મને રસ્વ મુ એટલે મુખવાસ. આ બુલબુલ છે. તો બુલબુલમાં અહીંયા પહેલા તો લીટી કરેલી છે, પછી લ અને
તો એ ખાલી જગ્યામાં આપણે શું લખવાનો? બને રસ્વ બુ, બુલબુલ. આ કુમકુમ છે. તો પહેલા અક્ષર લખેલા છે બે, કલે રસ્વ કુ અને મ. પછી ખાલી જગ્યા છે અને મ છે. તો કયો શબ્દ બનશે? કુમકુમ. તો બાળ મિત્રો, આ જે આજે મેં લખાવ્યું અને બોલાવ્યું છે એ તમે તમારા ઘરે બોલીને અને લખજો અને પ્રેક્ટિસ કરજો. નમસ્તે.